નીલકંઠ વરણી ચાલ્યા જાય છે ત્યાં એક લાખો સામેથી આમ માછલા મારીને આવે, એની જોડીમાં માછલા. નીલકંઠ વરણીએ પૂછ્યું, કોણ છો તું, આ જોડીમાં શું છે? એટલે કીધું, લાખો છું, આ જોડીમાં માછલા છે. ખોટું ન બોલો, બોલો, સાચું બોલી ગયો, સાચું બોલી ગયો. હા, એને અધર્મી કેમ કહેવાય? હે, માછલા મારીને આવે છે. પણ રામાયણમાં લખ્યું કે સત્ય સમાન અને દુસરો કોઈ ધર્મ, સત્ય સમાન બીજો કોઈ ધર્મ નથી. નહીતર એમ ના કહે કે મહાત્મા તમારે શું જરૂર છે, આવેલા જાઓ. સાચું બોલી ગયો, હું લાખો છું, વડગામમાં રહું છું, આમાં માછલા મેરા છે. નીલકંઠ વરણીએ કીધું, અરે તમે માછલા મારો છો, આ ભયંકર પાપ ભોગવવું પડશે, નરકમાં જવું પડશે, આનો બદલો દેવો પડશે. આમ જ્યાં વાત કરી ને ત્યાં તો લાખો ધ્રુજી ગયો. આંખમાંથી આંસુ મીંડા ભળવા, કંઠેથી વાણી બોલે છે પણ ધ્રુજ હા થરથરી ગયો છે. મહાત્માજી શું કરું, આજે દુષ્કાળ છે, ક્યાંય અનાજ ખાવા મળતું નથી, પ્રભુ અનાજ બહુ મોંઘું થઈ ગયું છે, પરિવારને નિભાવો તો ખરો ને, શું કરીએ, આવા કર્મ કરીને પેટ ભરીએ છીએ પ્રભુ. નીલકંઠ વરણી કહે છે, પેટ ભરવા માટે પાપ કરવાનું? પ્રભુ પણ તો શું કરું, કાંઈક દયા કરો. નીલકંઠ વરણી કે, જા, તને જેટલી જરૂર પડશે એટલું અનાજ તને મળશે, પણ પ્રભુ આ માછલા માર્યા છે એનું શું? નીલકંઠ વરણી કે, લાવ જોળી. એ નીલકંઠ વરણીએ જોળી હાથમાં લીધી, માછલા જીવતા થઈ ગયા, સમુદ્રમાં નાખી દીધા. લાખો તો જોઈ જ રહ્યો, ઓહ, આ કઈક વરણી જુદા લાગે છે. હા, મહારાજ, આજે મારે ઘેર રાત્રિ જાઓ. નહીં, અમારે ધોલેરા જવું છે. પ્રભુ, ધોલેરા રસ્તો સારો નથી, અત્યારે સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે, વચ્ચે જ્યારે ભરતી આવે છે અત્યારે વાહજાણ પાણી થઈ જાય છે, પ્રભુ તમે રહેવા દો. નીલકંઠ વરણી કે, અમારે જવું છે, પણ પ્રભુ તમે બુડી જશો તો મને ચિંતા થાય છે. મહારાજ કે, અમે નહીં બુડીએ, સામે કિનારે પહોંચીને અમારી પાસે જે પેલું મૃગ ચર્મ, હું તને આમ બતાવીશ, એટલે સમજે કે પહોંચી ગયા. હા, નીલકંઠ વરણી તો પાણી પર હાલતા થઈ ગયા, લાખો તો જોઈ જ રહ્યો. સામે કિનારે ગઈ નીલકંઠ વરણીએ પેલું મૃગ ચર્મ હતું એમાં અધર કર્યું, એટલે લાખો સમજી ગયો કે ભગવાન હાથમાંથી ગયા.